પ્રિય ભક્ત, મને શોધે છે ને, તો આજે આંખો બંધ નહીં, આંખો ખોલીને મને શોધ. કારણ કે મેં મારી યાદ માત્ર મંદિરમાં નથી મૂકી, એને આખી સૃષ્ટિમાં વિખરી છે. માણસે પોતાની દુનિયા તો બહુ મોટી બનાવી, પણ એની દોડમાં મારી બનાવેલી દુનિયા જોવાનું જ ભૂલી ગયો છે. ક્યારેક શાંતિ મેળવવા માટે બધા પ્રશ્નોના જવાબ નથી જોઈતા, થોડું મૌન પણ જોઈએ છે. આ નાનકડા ફૂલને જો, કોઈ એને જોવે કે ના જોવે, કોઈ એના વખાણ કરે કે ના કરે, એ ખીલવાનું છોડતું નથી. આ ફૂલને કોઈના વખાણની જરૂર નથી, કારણ કે એને ખબર છે કે એને ખીલવાનું જ છે. તો પછી તું કેમ પોતાની કિંમત બીજાની શબ્દોમાં શોધે છે? તારી કિંમત તું જે છે એમાં જ છે. અને આ વૃક્ષને જો, પોતે તડકામાં ઊભું રહ્યું છે, પણ બીજાને છાંયડો આપી રહ્યું છે. મને એવા ભક્ત બહુ પ્રિય છે જે મોટા કામ કરવાની રાહ નથી જોતા, પણ જ્યાં હોય ત્યાં કોઈનું જીવન થોડું થોડું હળવું કરી જાય છે. ભક્તિ માત્ર મને યાદ કરવાની નથી, કોઈને કામ આવવું પણ ભક્તિ જ છે. હવે આ મોજાને જો, આવે છે અને જાય છે. જીવન પણ આ દરિયા જેવું છે. સુખ આવે, દુઃખ પણ આવે, અને બંને એક દિવસ ચાલ્યા જાય. એટલે જે આવ્યું છે એને પકડીને ના બેસ, અને જે ગયું છે એની પાછળ તૂટી ન જા. દરિયા ઉપર મોજા હોય છે, પણ જો થોડું ઊંડું જાઓ તો એ જ દરિયો શાંત હોય છે. જીવન પણ એવું જ છે. તારે જીવનના બધા મોજા રોકવાના નથી, તારે તારી અંદર ઊંડા થવાનું છે. બહારની પરિસ્થિતિ બદલાતી રહે, પણ અંદરનો વિશ્વાસ સ્થિર રાખજે. જીવનમાં હંમેશા સૂરજ નથી રહેતો, ક્યારેક વાદળો પણ આવે છે. જેમ જીવનમાં ક્યારેક મુશ્કેલીઓનો સમય આવે, પણ એક વાત યાદ રાખ, વાદળની પાછળ સૂર્ય દેખાતો નથી, એનો અર્થ એ પણ નથી કે સૂર્ય નથી. જે રીતે ક્યારેક હું પણ તને દેખાતો નથી, ક્યારેક તને લાગે છે કે હું બહુ દૂર છું, પણ એનો અર્થ એવો પણ નથી કે મેં તારો હાથ છોડી દીધો છે. વાદળો આવે છે અને જાય છે, પણ સૂર્ય ત્યાં જ રહે છે. ક્યારેક જીવન બદલવા માટે આખી દુનિયા બદલવાની જરૂર નથી. એ જ દુનિયા પણ હવે એને જોવાની રીત નવી થઈ જાય છે. ફૂલ, વૃક્ષ, દરિયો, સૂર્ય, આકાશ બધું જાણે એક જ વાત કહે છે, હું તારી સાથે જ છું. તમે મને શોધવા આવ્યા છો ને, હું તો આખો દિવસ તારી સાથે જ હોતો. ફૂલોમાં, વૃક્ષોમાં, દરિયામાં, પવનમાં, સૂર્યના પ્રકાશમાં અને તારી અંદરની શાંતિમાં. કારણ કે મારી સાથે ભક્તિ માત્ર પ્રેમ કરવાની નથી, મારી બનાવેલી સૃષ્ટિને પણ પ્રેમ કરવાની છે. મને એવા ભક્ત બહુ પ્રિય છે જે કોઈના દુઃખ થોડું ઓછું કરે, કોઈને આશા આપે, કોઈને માફ કરે, અને પોતાની ખુશી વચ્ચે પણ બીજાને ભૂલે નહીં. તને ખુશ જોઈને મને આનંદ થાય છે. તું થાકી જાય તો હું પણ ઈચ્છું છું કે તું થોડું થંભે. તું પોતાને એકલો અનુભવે તો હું ઈચ્છું છું કે તું આકાશ તરફ જુઓ. તું નિરાશ થાય તો સૂર્યને યાદ કરજે. તું તૂટી જાય તો દરિયાની ઊંડાઈ યાદ રાખજે. અને જ્યારે દુનિયા તને કહે કે તું પૂરતો નથી, ત્યારે આ નાનકડા ફૂલને યાદ કરજે, જે કોઈના વખાણ વગર પણ ખીલે જ છે. મેં કુદરતને માત્ર સુંદર નથી બનાવી, મેં એમાં તારી માટે અનંત સંદેશો પણ મૂક્યા છે. ફૂલોમાં આત્મવિશ્વાસ, વૃક્ષોમાં સેવા, દરિયામાં ધીરજ, આકાશમાં વિશાળતા, વાદળોમાં ક્ષણિક મુશ્કેલીઓ, સૂર્યમાં નવી શરૂઆત, અને આ અનંત સૃષ્ટિમાં તારા માટે મારો પ્રેમ. એટલે જ્યારે મન થાકી જાય, થોડું કુદરતની નજીક જજે, થોડું પવનને અનુભવજે, થોડું દરિયાને સાંભળજે, આ આકાશને નિહાળજે. કદાચ ત્યાં તને હું જ મળી જાઉં. કુદરતને માત્ર જુઓ નહીં, તેમાં રહેલા કૃષ્ણને અનુભવો. ચાલતો રહેજે, હું સદાય તારી સાથે છું. કૃષ્ણ સદા સહાય તે. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂર કરજો.